ઘડિયાળમાં સમય જુઓ ભાગ 2। આજે આપણે શીખીશું ઘડિયાળને કલાક અને મિનિટના રૂપમાં કેવી રીતે જોવામાં આવે છે। સાહેબ, અમે તમે આપેલું ગૃહ કાર્ય કરી દીધું। કયું ગૃહ કાર્ય? સાહેબ, તમે કાલે અમને કલાક અને મિનિટ કાંટાને જોતા શીખવ્યું હતું અને અમને પિકનિકનું સમયપત્રક આપીને કહ્યું હતું કે બધા જ સમય માટે ઘડિયાળમાં કલાક અને મિનિટ કાંટા દોરવાના છે। તો સાહેબ, મેં આપેલા સમય પ્રમાણે કલાકના અને નેહાએ મિનિટના કાંટા બનાવ્યા છે। ઓ હા, બતાવો। જોઈએ પહેલો સમય કયો છે? પહેલો સમય છે સવારે 7:15। વંદના તે કલાક કાંટાને 7 પર બતાવ્યો છે અને નેહા તે મિનિટ કાંટાને 3 પર બતાવ્યો છે, જે એકદમ સાચું છે। સાહેબ, બીજા પણ જુઓ। હા, બધા જોઉં છું। હા, આ બધા તો સાચા છે। તમે કલાક અને મિનિટ કાંટાને જુદા જુદા જોતા શીખી ગયા અને હવે તમે ઘડિયાળમાં સમય જોઈ શકો છો। મતલબ સાહેબ? મતલબ તમે ઘડિયાળને જોઈને સમય જણાવી શકો છો। સારું। આ જુઓ ઘડિયાળ। એક ઘડિયાળમાં 2 કાંટા હોય છે। નાનો કાંટો કલાકનો કાંટો હોય છે, મોટો કાંટો મિનિટનો કાંટો હોય છે। શું તમે આ ઘડિયાળને જોઈને જણાવી શકો કે આમાં કેટલો સમય થયો છે? પ્રયત્ન કરીએ સાહેબ। આમાં કલાક કાંટો 1 પર છે, એનો અર્થ 1 વાગ્યો છે। અને સાહેબ, મિનિટ કાંટો 2 પર છે, તેનો અર્થ 10 મિનિટ થઈ છે। તમે બંને સાચું જણાવ્યું છે। હવે આપણે કલાકનો કાંટો અને મિનિટ કાંટાના સમયને એક કરીને બોલીશું, એટલે કે 1:10। શું સાચે જ આ આટલું સહેલું છે? હા, જુઓ આ કાંટાને ફેરવી દઉં છું। હવે તમે જણાવો કે શું સમય થયો છે? સાહેબ, હવે સમજમાં નથી આવતું, કેમ કે કલાક કાંટો 3 પર નથી, 3 થી આગળ જતો રહ્યો છે। હા વંદના, કલાક કાંટો જો 3 ઉપર હોત તો સમય થયો હોત 3, કેમ કે આ 3 થી આગળ છે। તેનો અર્થ છે કે 3 થી વધારે વાગ્યા છે અને 4 થી પાછળ છે। આનો અર્થ થયો 4 હજી સુધી નથી વાગ્યા। બરાબર સાહેબ, હવે સમજમાં આવ્યું કે કોઈ અંકથી આગળ જો કલાક કાંટો જતો રહે તો તેને કેવી રીતે વાંચવાનું છે। પરંતુ સાહેબ, આ ઘડિયાળથી તો એ સમજમાં આવી ગયું કે આ સમયે 3 થી વધારે અને 4 થી ઓછા વાગ્યા છે, પણ 3 થી કેટલા વધારે વાગ્યા છે એ કેવી રીતે જણાવીશું? કોઈ કલાકથી કેટલી મિનિટ વધારે છે તે જાણવા માટે તો મિનિટ કાંટો જોવામાં આવે છે। નેહા, તું મિનિટ કાંટાને જો। સાહેબ, 30 મિનિટ થઈ છે। તેનો અર્થ એ થયો કે 3 વાગી ગયા છે અને 3 વાગ્યા પછી 30 મિનિટ વધારે થઈ ગઈ છે। જો આપણે આ ઘડિયાળથી સમય જોઈએ તો આપણે કહીશું કે 3:30 થઈ છે। હવે થોડું થોડું સમજમાં આવી ગયું સાહેબ। જેમ જેમ તમે સમય જોવાનો પ્રયત્ન કરશો, તમને ઘડિયાળ જોતા સારી રીતે આવડી જશે। એકવાર ફરીથી જોઈએ છીએ। જણાવો શું સમય થયો છે? સાહેબ, કલાક કાંટો 8 થી આગળ છે, તેનો અર્થ 8 વાગીને થોડી મિનિટ થઈ છે। થોડી નહીં, મતલબ 45 મિનિટ થઈ છે। એટલે સાચો સમય છે 8:45। ખૂબ સરસ। હવે તો તમે એકદમ સાચું જણાવ્યું। એક સમય વધારે જણાવો। આ સમય। સાહેબ, 12 થી થોડો વધારે સમય થયો છે। સાહેબ, મિનિટ કાંટો તો 10 થી આગળ છે અને 3 પર પહોંચ્યો નથી। આમાં મિનિટ કેવી રીતે જોઈશું? જુઓ નેહા, આ ઘડિયાળના અંકોની વચ્ચે તું આ નાના નાના નિશાન જોઈ રહી છે? હા સાહેબ। દરેક નિશાન 1 મિનિટ દર્શાવે છે। જેમ કે જો મિનિટ કાંટો 2 પર હોય તો આપણને ખબર છે કે 10 મિનિટ થઈ છે, પરંતુ જો 10 થી આગળના નિશાન પર આવી જાય તો આપણે કહીશું 11 મિનિટ થઈ છે। તેનાથી આગળ પર 12 મિનિટ વાંચી શકાશે, તેનાથી આગળ 13, પછી 14, જ્યારે 3 પર આવી જશે ત્યારે 15 મિનિટ થઈ જશે। સમજી ગઈ સાહેબ, 12 મિનિટ થઈ છે। તો હવે આખા ઘડિયાળને જોઈને જણાવો। સારું સાહેબ,
આ ઘડિયાળ પ્રમાણે અત્યારે 12 વાગીને 12 મિનિટ થઈ છે. વાહ નેહા અને વંદના, હવે તમે ખૂબ જ સારી રીતે ઘડિયાળ જોતા શીખી ગયા છો. એકવાર જણાવો, તમે આજે શું શું શીખ્યા? સાહેબ, અમે જાણ્યું કે ઘડિયાળમાં નાનો કાંટો કલાકનો કાંટો હોય છે. મોટો કાંટો મિનિટનો કાંટો હોય છે. જો મોટો કાંટો કોઈ અંકથી આગળ જતો રહે છે તો આપણે એ કહીશું કે તે વખતે તે અંકથી વધારે સમય થયો છે. અને તે અંકથી કેટલો વધારે સમય થયો છે તે જોવા માટે આપણે મિનિટ કાંટાને જોવો પડશે. ઘડિયાળમાં જે નાના નાના નિશાન દોરેલા હોય છે તે 1 મિનિટને દર્શાવે છે. ખૂબ સરસ. હવે તમે ઘડિયાળને જોઈને સમય જણાવી શકો છો. આભાર સાહેબ. હવે અમારો વર્ગ શરૂ થવાનો છે તો અમે જઈએ છીએ.